ઓકે. ઓકે. હા. ઓકે. હવે હેલો. હલો. યા હા હા ઓકે. હવે જો છે ને આની અંદર એટલે એક વાર ફરીથી હું આખો સમરાઈઝ કરી દઉં. જો હવે હું જે સમજુ છું એ પ્રમાણે સખત સ્નીઝિંગ ચાલુ થઈ જાય છે અને આ નવો પ્રોબ્લેમ નથી. ઇટ ઇઝ ગોઈંગ ઓન સિન્સ અ લોંગ ટાઈમ. પોસ્ટ નેઝલ ડિસ્ચાર્જ થાય છે, સ્નીઝિંગ થાય છે, રાઈટ સાઈડ પર વધારે થાય છે લેફ્ટ સાઈડ કરતા. અને આજે જે ખરું તડકામાંથી ગઈ, પછી એસી માં ગઈ, પછી થોડુંક ચાલ્યું, પછી પાછું બહાર આવી, ફરીથી એસી માં બેસી, પછી ઘરે આવી. અને આ આખો એપિસોડ થયો એના પછી સ્નીઝિંગ શરૂ થઈ ગયું. ઘરે આવ્યા પછી હેડેક ચાલુ થઈ ગઈ અને અત્યારે મેક્સિલરી સાઇનસીસ પણ દુખે છે અને માથામાં ફ્રન્ટલ સાઇનસ પણ દુખે છે, એટલે કે બોથ સાઇનસીસ આપીને. અને વચ્ચે વચ્ચે કોફિંગ થાય છે. કોફિંગ ઇઝ નોટ સો મચ, ઓકેઝનલ જ છે, સ્નીઝિંગ વધારે છે. અને જ્યારે પણ ખાંસી બેસાડવા માટેની કોઈ ગોળી લે. અલ્પા છે તું? હેલો. હેલો. બધા પોતાના વિડીયો ચાલુ કરો વેરી ને. મચ ધેર, વેરી મચ ધેર. હા હા હા, વિડીયો ઓન કરો એટલે ખબર પડે કે તમે છો કે નહીં. હા શરદી માટેની જો દવા લીધી હોય તો ખાંસી ચાલુ થઈ જાય અને એનાથી હાલત વધારે ખરાબ થાય છે. એટલે this is one ailment from suppressed cold. અને બીજું છે ailment from draft of cold air અથવા હવે whether to take draft of cold air or dry cold air, basically air condition, AC, so entering into a cold room. હવે આની અંદર આપણે we are debating, right? રાઈટ. હવે આપણે અને હા, હવે એની સાથે there is one observation which અલ્પાએ સ્ટાર્ટિંગમાં કીધું કે એનામાં જરાય તાકાત નથી એની જાતે કેસ સોલ્વ કરવાની. અને ફિઝિકલી ઓલ્સો શી લુક્સ વેરી ટાયર્ડ, એટલે પૂછ્યું હતું કે હા મેન્ટલ અને ફિઝિકલ બંને ટાયર્ડનેસ છે. ઓકે. અને હવે આ જો આગળ વધશે તો એનો બીપી વધી જાય છે અને શી ઓલરેડી હેઝ વોટર રિટેન્શન પ્રોબ્લેમ, એટલે એને લીધે એને પાણી ઓછું પીવાનું કીધેલું છે. અને જો પ્રોબ્લેમ વધે તો ઇયરમાં હેવીનેસ લાગે છે અને બ્લોકેજ લાગે છે. અને આઈસ્ક્રીમ અથવા તો કોલ્ડ ડ્રિંક પીએ ત્યારે પણ આવા સિમ્ટમ્સ એને વધી જાય છે. એની સાથે એની એલર્જીઝ અને નાશિયા અને સ્ટમક સિમ્ટમ્સ which we are not taking. આજે આપણે ખાલી આટલું જ સોલ્વ કરશું, બરાબર? આ જે છે આની અંદર આમાં જ્યારે પણ whenever we have doubts કે આપણે જે ઇન્ટરપ્રિટેશન લઈએ છીએ ત્યારે whether it is a right interpretation or not, તો I do two things. એક વસ્તુ છે કે આપણે કારણ કે we are using a old textbook. Kent is a very old textbook. તો એની અંદર ટર્મિનોલોજી ઘણી જૂની સ્ટાઇલની છે. એટલે હું જનરલી શું કરું કે એને ગૂગલ ઉપર એક વાર નાખીને હું એક્ઝેક્ટ વર્ડિંગ એનો જે મિનિંગ હોય ને એ લઈ લઉં. આપણે જૂનો ડેટા છે અને આજની કન્ડિશનમાં યુઝ કરવાની ટ્રાય કરીએ છીએ એટલે એમાં સ્લાઇટ વેરિએશન આવવાનું છે. એટલે એ એક વસ્તુ કરું. અને બીજું કે સપોઝ હવે આવું કન્ફ્યુઝન હોય કે એલિમેન્ટ્સ ફ્રોમ ડ્રાફ્ટ ઓફ કોલ્ડ એર છે કે કોલ્ડ એર છે કે પછી ડ્રાય કોલ્ડ એર છે, એટલે માઇનર વેરિએશન, તો એની અંદર જોઈ લઉં કે મેજર રેમેડીઝ જો સેમ હોય તો ડઝન્ટ મેટર ને. કારણ કે એની અંદર 3 માર્ક રેમેડી, એટલે ઓવરઓલ તો આપણે લેવાનું રીઝન એ છે કે આપણને ખ્યાલ આવે કે આ એમાં રેમેડીઝ બરાબર છે કે નહીં, એટલે કે એ આપણું રેપર્ટાઇઝેશનમાં પ્રોબ્લેમ નહીં થવો છે. તો these are two ways કે જેની અંદર આપણે we can be sure કે okay this is whether it will work or it will not work. એટલે this is how I go about. હવે આની અંદર ailments from આપણે લીધું. બીજું મારા ઓપિનિયનમાં એને જે આજે આ મારો ઇન્ટરપ્રિટેશન છે, this may not be applicable to everyone, એટલે એ પર્સન ટુ પર્સન આપણું કે એને ઇમ્પોર્ટન્સ આપે છે. પણ મારા હિસાબે
એ ઓકે, આ જો એક સ્લાઇડ તમને હું બતાવું. એ મેં ખાસ બનાવી હતી કારણ કે this is very relevant right now. Last time easily share કરી નાખ્યું. Computer audio, video file. ઓકે, હવે આની અંદર હવે આ this is particularly આની અંદર order of evaluation એ આપણે acute exacerbation of chronic અને બેમાં કામમાં આવે એવું છે. Ailments from hello એ તારો અવાજ માઇક પર એક મિનિટ મારે આ સ્ક્રીન દેખાય છે, હા હા સ્ક્રીન શેર થાય છે ને? ઓકે, હું જે બોલું છું એ સંભળાય છે? હા હા, ઓકે. હવે અને હું જે કર્સર ફેરવું છું એ દેખાય છે? કર્સર નથી દેખાતું. કર્સર નથી દેખાતું. કર્સર નથી દેખાતું. ઓકે, અચ્છા. હવે જો હું બોલું છું એમાં હું આ છે એ જે સ્ક્રીન છે એ જ વાંચું છું. ઓર્ડર ઓફ ઇવેલ્યુએશન. હવે અત્યારે જે આ આપણું છે હમણાં જે આ અત્યારનો જે કેસ છે એને જ આપણે ઓર્ડર ઓફ ઇવેલ્યુએશન માં લઈએ તો એલિમેન્ટ્સ ફ્રોમ જનરલ એગ્રેવેશન, ફિઝિકલ જનરલ અમિલિયરેશન, ફિઝિકલ જનરલ, માયાગમ, કોન્કોમિટન્ટ અને પછી છેલ્લે ફિઝિકલ પર્ટિક્યુલર્સ આવશે. તારી સ્ક્રીન પર આ કઈ નથી દેખાતું, ખાલી કોલ્ડ કોફ ફીવર જ લખેલું દેખાય છે. અચ્છા, નેક્સ્ટ નથી આવતું. ફ્રીઝ થઈ ગઈ છે સ્ક્રીન. ઓકે, એક મિનિટ. ઓકે, અચ્છા, હા, સમજી. હવે આવે બરાબર. શોર્ટ કેસ ટેકિંગ. હા, હવે આ ઓર્ડર ઓફ ઇવેલ્યુએશન. ઓકે, તો એની અંદર જો જનરલ એગ્રેવેશન, જનરલ અમિલિયરેશન, ફિઝિકલ જનરલ્સ, સ્લીપ, એપેટાઇટ ફર્સ્ટ, નાયરમ. હવે આની અંદર છે ને આ કન્ફર્મેટન્ટ, આ જે પર્ટિક્યુલર કન્ફર્મેટન્ટ નો પાર્ટ છે ને એ આપણે કેસ લઈએ ને અત્યારે ભલે આમાં આવી રીતે આવે છે પણ જનરલી બીકોઝ ઓફ ઇટ્સ PQRS નેચર એ જનરલી ઉપર જતી રહે મોસ્ટ ઓફ ધ ટાઈમ્સ. હવે આના કેસમાં અલ્પામાં કેવી રીતનું છે કે મેક્સિલરી સાઇનસ અને આ બેવ છે, ધેટ ઇઝ વન. અને બીજું છે પોસ્ટ નેઝલ ડિસ્ચાર્જ. બોથ આર વેરી પેક્યુલિયર. બરાબર, એટલે આઈ વિલ ગીવ અ લોટ ઓફ ઇમ્પોર્ટન્સ ટુ ધેટ. એટલે એલિમેન્ટ્સ ફ્રોમ આ લઈશ પણ એની સાથે આ બેમાં જે ઇન્ક્લુડ થતી હશે એ જ રેમેડી હું ચૂઝ કરીશ. એટલે આને ઇમ્પોર્ટન્સ ઘણું આવી જાય બીકોઝ ઇટ ઇઝ PQRS. કોરાઇઝા વિથ મેક્સિલરી સાઇનસ અને ફ્રન્ટલ સાઇનસીસ છે ને, અને પોસ્ટ નેઝલ ડિસ્ચાર્જ છે. એટલે આ ઓકે. નેક્સ્ટ હવે કોમન સ્ટોરીઝ ઇન ધ ઇન્ટરપ્રિટેશન.
ઓકે, આ બધું થઈ ગયું છે. ઓકે, nice indeed. ઓકે, પેથોલોજીકલ રોબોટ્સ. તો એની અંદર હવે સાઇનસ એક્સટેન્સિવ ફ્રન્ટલ સાઇનસ, મેક્સિલરી સાઇનસ છે ને, એટલે કે એન્ટ્રમ જે કહીએ ને, હવે મારું કર્સર દેખાય છે, રાઈટ? હા. હા, તો કટાર આ છે ને નોઝ ની અંદર છે. કટાર એક્સટેન્સ ટુ ફ્રન્ટલ સાઇનસ એ એક છે રૂબ્રિક, અને એન્ટ્રમ, એન્ટ્રમ એટલે મેક્સિલરી સાઇનસ. એટલે આ બે રૂબ્રિક છે ને, એને હું કમ્બાઈન કરીશ. કારણ કે આ છે, અને પોસ્ટનેઝલ ડિસ્ચાર્જ. હવે આ પોસ્ટનેઝલ એ રેસ્પિરેશન, એ પણ છે ને હા એ પણ postnasal? છે, એટલે એ પણ લેવાશે આપણે. એ એક થશે, અને ફિઝિકલ પર્ટિક્યુલર્સ, આ બધા પર્ટિક્યુલર્સ પછી, એટલે એ લેસ ઇમ્પોર્ટન્ટ કેટેગરીમાં આ બધા પછી જશે. ઇયરના સિમ્પટમ્સ, પછી નોઝના સિમ્પટમ્સ, કોરાઇઝા વિથ વિધાઉટ, કોફ વિથ ડિસ્કલરેશન, ટોન્સિલ્સના સિમ્પટમ્સ, અને કોફના સિમ્પટમ્સ. તો ડીપ, ડ્રાય, પેન્સિલ, પેરોક્સિસ્મલ, એટલે કે આપણે ખાંસીની જે વેરાયટી આપણે કહીએ કે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ કોફ, તો એ બધું આવશે. ઓકે, હવે ઓકે, હવે મને નથી આવડતું પણ હું ટ્રાય કરીશ. આપણે મારી રેપર્ટરી, એટલે હવે રેપર્ટરીમાં એ છે, શું કહેવાય, મારું મેપ શેર કરી શકું કે મને નથી ખબર. તો હવે એક કામ કરો તમે લોકો, હવે આ જેટલા સિમ્પટમ્સ આપણે લીધા છે ને, એ એક એક ને પેજ નંબર વાઇઝ તમારે બુકમાં કે એને લખી લો. એટલે આપણે પછી જોઈએ, ને હું મારામાં પણ રેપર્ટાઇઝ કરી લઉં, એટલે આપણે જોઈએ કે આપણે સેમ આવે છે કે નહીં. પણ તો હવે આમાં ઓલું શું લેશે? એલિમેન્ટ્સ ફ્રોમ? એલમેન્ટ ફ્રોમ. ઓકે, અચ્છા બીજલ, હા, ચેન્જ ઓફ વેધર જે કીધું, ચેન્જ ઓફ ટેમ્પરેચર, તો એ હું નોઝમાં જાઉં કે જનરલમાં જાઉં? હું બધું જનરલ નું વધારે પ્રેફર કરું છું, કારણ કે એમાં જનરલ, ઠીક છે. જીજ્ઞા, મેં જનરલમાં જોયું તો જનરલમાં મને નહીં મળ્યું, પણ નોઝમાં કોરાઇઝામાં વેધર ઇઝ ચેન્જેબલ. વેધર, હા, પણ ચેન્જ ઓફ ટેમ્પરેચર હશે, હું જોઉં છું. ચાલ, હા, ચેન્જ ઓફ, ચાલો પેલા આપણે છે ને રૂબ્રિક્સ ખાલી લખી રાખીએ, પછી મળે કે ન મળે એ જોઈએ ક્યાં મળે છે. પણ મારી વાત સાંભળો. વેધર હા, એટલે આની અંદર ટેમ્પરેચર ચેન્જ છે, and we can take it as change of weather. ચાલશે, હા, We can ઠીક take છે. it. We can take it ઓકે. that way. શું શું પાછું કે તો બીજલ? એ જે આપણે જે એને એસી અને પેલું જે થયું ને, એની અંદર વેધર ચેન્જ ની રીતે આપણે લઈ શકીએ, કારણ કે એમાં વેધર ચેન્જ ની અંદર પણ ટેમ્પરેચર ચેન્જીસ જ હોય છે ને. હા, એટલે મેં yes. જે કીધું વાળું ચેન્જેબલ વેધર ઇન એ. હા, એટલે આપણે જનરાલિટીઝમાં ચેન્જ વેધર ઇન છે ને, એ વાળું રૂબ્રિક લઈએ ને, તો એમાંથી મળશે આપણને. ઓકે. એટલે એ લઈએ તો વાંધો નહીં આવે. ઓકે. અને એના પછી નેક્સ્ટ, એટલે મારે હિસાબે આ લેવું જોઈએ, જે કોરાઇઝા, એટલે નોઝ ની અંદર છે ને, કોરાઇઝા એક્સટેન્ડિંગ ટુ maxillary sinus અને extending to frontal sinuses. એ તો નોઝમાં આવશે ને? હા, એ નોઝમાં છે ને, કોરાઇઝા, નોઝ કોરાઇઝા. અને એને લેવાનું રીઝન છે કે એ PQRS છે, એટલા માટે એ કોન્કોમિટન્ટ, જ્યારે આખું સિમ્ટમ એ જ્યારે પિક્યુલિયર સિમ્ટમ આપણને મળતું હોય, તો દેટ શું કહેવાય, કોમ્પ્લેક્સ ઓફ સિમ્ટમ્સ, એ બે સિમ્ટમ્સ જ્યારે ભેગા થાય છે, that makes it a unique symptom. That is why we are taking it ahead.
ટીચર આમાં નોઝમાં છે ને કટારમાં બી એક્સટેન્ડ ટુ ફ્રન્ટલ સાઇનસ છે અને હા. કોરાઇઝા એક્સટેન્ડ ટુ ફ્રન્ટલ સાઇનસ છે. જેમાં વધારે રેમેડી જોઈ લેવાનું. આમાં છે ને નોઝમાં બી કોરાઇઝા વેધર ઇન ચેન્જેબલ ડ્રાય ટુ કોલ્ડ વેટ ડ્યુરિંગ છે. એ પણ મેં એ જ કીધું પહેલા કે એ પણ છે કયું? કોરાઇઝામાં વેધર ચેન્જેબલ ઇન. હા હા, એ ચાલે ને, ચાલે. See, હું પણ એમાં રેમેડીઝ બહુ જ લિમિટેડ છે. વેધર ઇન ચેન્જેબલમાં બે જ છે, જેલ્સીમિયમ ને હિપાર. મારું રીઝન એ જ છે કે છે ને કેન્ટ રેપર્ટરી છે ને, હવે આપણે જો કેન્ટ રેપર્ટરી ની હિસ્ટ્રી જોઈએ ને તો એની અંદર કેન્ટે પહેલા બધા ભેગું કર્યું અને છેલ્લું ચેપ્ટર છે ને એ બોની હોસ્ટેલ નું હતું, એ એમણે અહીંયા એડ કરી નાખ્યું છે. That is not his contribution. That is બોની હોસ્ટેલ ચેપ્ટર ઓફ જનરાલિટીઝ જે એમણે અહીંયા આગળ બેઠું એડ કરી નાખ્યું છે. પણ what we find is કે જે generalities નું chapter છે ને it is much more reliable, કારણ કે એની અંદર વધારે રેમેડીઝ હોય છે અને it is well documented. એટલે એ generalities ના નું ચેપ્ટર વાપરીને જો રેપર્ટરાઇઝેશન કર્યું અને it becomes easy. એક તો એ વસ્તુ બી છે કે આટલા ચેપ્ટર્સ ને આટલું ડિટેલમાં વાંચ કરવું ન પડે. generalities નું એક રૂબ્રિક લઈ લીધું તો then you are sorted. આખી રેપર્ટરી બાય હાર્ટ કરવાની જરૂર જ ના પડે એને પછી. આટલા કઈ રૂબ્રિકમાં તમારું મેજોરિટી અક્યુટ તમારા એમાંથી કવર થઈ જાય. પછી જે પિક્યુલર સિમ્ટમ્સ હોય એ જ તમારે ખાલી પર્ટિક્યુલર ના ચેપ્ટરમાં. તો આમાં કેન્ટ રેપર્ટરીમાં એ બી પ્રોબ્લેમ છે. હવે આમાં કેવું કોરાઇઝા અને પેલું એટલી બધી જગ્યાએ સેમ રૂબ્રિક 3 વાર 4 વાર અને બધામાં રેમેડીઝ છૂટક છૂટક, આમાં બે પેલા બે આમાં બે. હવે વોટ હી મેન્ટ બાય ધેટ પર્ટિક્યુલર સિમ્ટમ આપણને તો ખબર જ નહીં પડે. એટલે આપણે એક બે લીધી અને પેલી બે છૂટી જાય. પણ જનરાલિટીઝમાં જો લીધું હોય તો બધું કવર થઈ જ જાય. એટલા Okay. માટે એટલે એકોર્ડિંગ જનરાલિટીઝમાં મળે એ જનરાલિટીઝમાં જ લેવાનું. જનરાલિટીમાં મળે જનરાલિટીમાં લેવાનું ઇઝ અ બેટર આઈડિયા. ઓકે, ઠીક છે. હવે પોસ્ટ નેટલ ડિસ્ચાર્જ નું રૂબ્રિક મળ્યું કે નહીં? હા, એ તો એની નીચે જ છે ને. પેજ નંબર એક્સટેન્ડ ટુ ફ્રન્ટલ સાઇનસીસ ની નીચે છે પોસ્ટ નેઝર. રાઈટ. તો હવે કર્યું રેપર્ટરાઇઝ? અલ્પા પોસ્ટને હા મળ્યું. પેજ નંબર કયો છે? 325. 325. ઓકે. અને સેમ ડિસ્ચાર્જમાં પણ છે. પણ આ કેન્ટમાં આ જ પ્રોબ્લેમ છે કે એમાં એને બધું એટલું છૂટક બધું નાખ્યું છે ને, અને સેમ વસ્તુની 3 જગ્યાએ ને એમાં પછી રેમેડીઝ કોમન નથી આવતી. પોસ્ટ નેઝલ ડિસ્ચાર્જ છે તો એની અંદર ઘણી વધારે રેમેડીઝ છે. અચ્છા, ચેન્જ ઓફ ટેમ્પરેચર છે ને જનરાલિટીઝમાં છે. હા, અને ઘણી રેમેડીઝ એટલે 19 રેમેડીઝ છે ચેન્જ ઓફ ટેમ્પરેચર જનરાલિટીઝ. ઓકે, એટલે ફર્સ્ટ એ લીધું મેં ચેન્જ ઓફ ટેમ્પરેચર. સેકન્ડ હું લઉં છું ડ્રાય કોલ્ડ એર ને, એટલે એ અહીંયા નથી, નોઝમાં છે ને. પણ નોઝમાં ખાલી 2 જ રેમેડી છે ને તે કીધું. હા, એટલે એનો કોઈ ફાયદો નથી. ના, એને લઈને નહીં તો ડ્રાય કોલ્ડ એર લઈ લઈએ ને. અને એની બદલીમાં જો લેવું હોય ને તો ડ્રાય કોલ્ડ વેધર લઈ લઈએ ને તો બી ચાલે. કોલ્ડમાં ડ્રાય કોલ્ડ વેધર છે ને એ મોટું રૂબ્રિક છે ને, એટલે એ લઈ લઈએ ને તો વાંધો ના આવે. કારણ કે એક્ઝેક્ટ નથી મળતું આમાં. એર ઓપન એગ્રોવેટ્સ, હા ઠીક છે. ડ્રાય કોલ્ડ તો જોવે જ. હા, કોલ્ડ એર એગ્રોવેટ્સ ન ચાલે. ડ્રાફ્ટ નથી પણ બહુ બધી છે એમાં રેમેડીઝ. હા, 120 કોલ્ડ એર એગ્રોવેટ્સ એવું ન લેવાય. કોલ્ડ એર એગ્રોવેટ્સ ડ્રાફ્ટ નથી, કોલ્ડ એર એગ્રોવેટ્સ બરાબર છે ને? કયા પેજ પર મળ્યું?
એમ નહીં. જો તો બીજલ જનરાલિટીઝમાં કોલ્ડ એર એગ્રવેટ્સ એમાં બી કેટલી બધી મેડિસિન્સ છે. 121 રેમેડીઝ છે. ઇટ્સ ઓકે ને. સી એનાથી ડરવાની જરૂર નથી, કારણ કે આપણને મિસ નહીં થવી જોઈએ. અને 3 માર્ક રેમેડીઝ જે આપણે જોઈને લઈ લઈશું ને, તો વી ડોન્ટ હેવ ટુ વરી. એટલે નંબર ઓફ મોટું રૂબ્રિક હોય એનાથી ડરવાની જરૂર નથી. અચ્છા, તો હવે બીજલ મેં ફર્સ્ટ આપણે આ લીધું ચેન્જ ઓફ ટેમ્પરેચર, કોલ્ડ એર. હવે થર્ડ સિમ્ટમ કયું લઉં? થર્ડ રૂબ્રિક કયું લઉં? સપ્રેસ કોરાઇઝા, કોફ સપ્રેસ કોરાઇઝા ઈ નહીં. વીકનેસ લેવાનું, કારણ કે જનરલ છે અને PQRS છે. વીકનેસ કોરાઇઝા ડ્યુરિંગ એ નહીં લેવાનું, જનરલ જ લેવાનું ને, વીકનેસ જ લઈ લેવાનું. એક જ વેરીનેસ મિનિટ. વીકનેસ છે જનરલિટીઝમાં જે છે ને ચાર, એ જ એ તો લેવાનું. 1000 રેમેડી હશે મારા હિસાબે. જોવા હા દે. તો લે ને, શું કામ ડરે છે તું? 309. હા, વાંધો નહીં, લઉં છું. કીધું તો હા લઈ જ લઈ. હા હા ભલે, ચાલ વીકનેસ લીધું. અને ઓલામાં પણ જોવાનું, માઇન્ડમાં પણ વીકનેસ કઈ જોઈએ તો હોય તો મેન્ટલ વીકનેસ. જોઈએ ને, વેરીનેસ વીકનેસ. માણસને કંટાળો તો આવે ને, છે કે નહીં હું જોઉં છું પેલા. હા જો. જીજ્ઞા તે વીકનેસ આ જનરાલિટીઝ માંથી લીધું, હા, આખું 309 રેમેડી પણ એમાં પછી કઈ સ્પેસિફિક માં જવાનું છે કે ખાલી ઇન જનરલ વીકનેસ? જનરલ 309. તો કહું છું General. વેરીસમ ચાલે બીજલ. આખું 309 એટલે ખબર બહુ મોટું છે. પણ તો બીજલ તમે ડરો છો શું આ છે કામ? ને લો આપણ ને, લો પછી we will હા, figure out how to અચ્છા come વાંધો out નહીં. of that અચ્છા trigger. બીજલ, હા હવે આમાં શું થાય ને, વેરીસમ લેવાય મેન્ટલમાં વેરીસમ. some લેવાય. હાઉ શ્યોર યુ આર એની ઉપર? હા વાંધો નહીં, વીકનેસ તો લીધું જ છે એટલે આ વેરીસમ ન લેવું હોય તો વેરી ઓફ લાઈફ હવે નથી. see, આની અંદર આઈ એમ નોટ એબલ ટુ હેલ્પ યુ, કારણ કે હું મારું આ અત્યારે રેકોર્ડિંગ ચાલુ છે ને, એટલે હું મારી સ્ક્રીનને મિનિમાઇઝ ન કરી દઉં. ઇફ આઈ કાન્ટ મિનિમાઇઝ તો મારું એપ ચાલુ નહીં કરી શકું. ના કેમ, તું ઓલું જે છે ને બીજલ, આપણે ધારો કે તું આ લેશે, હા, અરે ના ના ના, કેન્સલ. હું જો તને કહું, કેમ આપણે આ ઓલું કરી શકાય ને. શું વાત કરે, ઝૂમમાં ગઈ. હા, ઝૂમમાં છે ને ઉપર તું જઈશ તો તને આવશું ઝૂમમાં જે ઓલું આ છે ને સ્ક્વેર, મેક્સિમાઇઝ ને મિનિમાઇઝ વાળું, ત્યાં જા. હા ત્યાં જા અને હા. ત્યાં તને અલગ અલગ ઓપ્શન આવશે. તને ડબલ સ્ક્રીન જોવે, 3 સ્ક્રીન જોવે, 4 સ્ક્રીન જોવે છે. તું જા ત્યાં. ઉપર એક ડેશ છે જે મિનિમાઇઝ થઈ જાય, એક ઝૂમિંગ માટે છે ને એક ક્રોસ છે આપણી મીટિંગમાં. તો તું જે ઓલું પણ આને ફેરવી સ્ક્વેર, કેવી રીતે? અરે તું હા પેલા હા, તને નહીં, ડાબ સમજી એટલે સમજી. હા સમજી, હા, આવી તો તને હવે અલગ અલગ સ્ક્રીનો મળશે ને, તું 2-3 સ્ક્રીન મળ્યું વાપરી મળ્યું શકે મળ્યું, ને. થઈ ગયું. હા, એટલે કહું યુ હેવ ટુ યુઝ હા ઇટ. બીજલ તું આ રેકોર્ડિંગ હા કરે છે ને, હું લીવ કરું છું, હું રેકોર્ડિંગમાં જોઈ લઈશ. અચ્છા ઓકે. ઓકે, બાય એવરીવન. બાય. બાય. હા, હવે થયું. અચ્છા, હવે આપણે લીધું કોન્કોમિટન્ટ ને પહેલા ઇમ્પોર્ટન્સ આપશું, બરાબર છે આપણે ફર્સ્ટ. હા એટલે ઇન માય ઓપિનિયન આ જે પોસ્ટ નેઝલ ડિસ્ચાર્જ અને આ બે સિમ્ટમ અને દેટ શુડ, એટલે આટલાકમાંથી આપણને રેમેડી મળી જશે. લગભગ બધું બધામાં ઇન્ક્લુડ થતું આ મળશે ખરું. યાર શું થયું? બીજલ તે શેમાં તારી રેપર્ટરીના એપમાં નાખ્યું સિમ્ટમ્સ? હજી સુધી નથી, મેં તો કાંઈ નથી કર્યું, કારણ કે મને ત્યારે ખ્યાલ નતો આવતો કેવી રીતે આને. અચ્છા, એટલે હા મારું કેમ હવે આ ઓપન થવાનું બંધ થઈ ગયું? પણ અલ્પા તારી પાસે, એટલે તું અત્યારે શું કરે છે?
હું તો કેન્ટ રેપર્ટરી માંથી જોઉં છું. કેન્ટ રેપર્ટરી માંથી જોઈએ છે ને? હા, હમ. ઓકે. મારું તો એપ જ નથી ખુલતું. ઓકે. ક્યાં અચ્છા, ગયું? પણ તે કયા કયા સિમ્ટમ્સ કાઢ્યા અલ્પા? મને પૂછે છે, હા, જો મેં સૌથી પહેલા લીધું એલિમેન્ટ્સ ફ્રોમ કોલ્ડ એર. હા, હમ. હા, પછી તે કીધું ને કે એક્સટેન્ડ ટુ ફ્રન્ટલ સાઇનસ રાઈટ. અને પોસ્ટ નેઝલ ડિસ્ચાર્જ, કેમ કે મને ખબર છે કે મારું આ એકદમ સ્ટ્રિક્ટ, એકદમ ફર્સ્ટ નંબર પર આવે છે. પછી થર્ડ એટલે ફોર્થ હા, હું એમ હવે હું તને શોર્ટકટ આપું, એટલે કે જ્યાં સુધી તું એપ ન ખરીદે ને તો ત્યાં સુધી શું કરે ખબર છે? આ બધા એક એક આંગળી મૂકી અને એમાંથી ને એમાંથી કમ્પેર કરવું હોય ને તો તને કયું સિમ્ટમ સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લાગે? તને શું લાગે છે? એક્સપોઝર ટુ કોલ્ડ એર. એક્સપોઝર ટુ કોલ્ડ એર. ઓકે. પણ એક્સપોઝર ટુ કોલ્ડ એર એલિમેન્ટ્સમાં બહુ રેમેડીઝ છે, બરાબર છે? હા, એટલે તું એમાંથી નેરો ડાઉન કરવાનું ડિફિકલ્ટ છે, બરાબર છે? બરાબર. હા, તો બીજું બીજું કયું છે કે જેને એટલે કે એ હોવું જ જોઈએ? એ એ જો ન હોય તો યુ કેન નોટ ગીવ ધેટ રેમેડી. એવા કયા હોવું જોઈએ તને ફોર ધ પ્રિસ્ક્રિપ્શન? એ સિમ્ટમ એ રેમેડીમાં હોવું જોઈએ એવું કઈ છે? ખ્યાલ નથી આવતો મને. મને ખ્યાલ નથી આવતો, હું પૂછું છું. સી એટલે કે આપણે જે સિમ્ટમ્સ એટલે કે આપણે એક્સક્લુઝિવ રૂબ્રિક જે કહીએ અથવા તો એક મિનિટ, એનું નામ શું છે એ એલિમિનેટિવ રૂબ્રિક કહીએ આપણે તો એ કયું હોવું જોઈએ? મારે હિસાબે આ બે કમ્બાઈન પોસ્ટ નેઝલ ડિસ્ચાર્જ અને આ બે, કારણ કે દે ડિફાઇન યોર પેથોલોજી, બરાબર છે? કારણ કે તારો પ્રાઇમરી સિમ્ટમ તો એક છે ને, હમ. તો મારા હિસાબે એ બે રૂબ્રિક જેમાં પણ એડ થતું હોય ને, કયા બે કીધા તે? પોસ્ટ નેઝલ ડિસ્ચાર્જ અને કોલ્ડ એક્સટેન્ડિંગ ટુ ફ્રન્ટલ સાઇનસીસ, ઓકે. હમ. એ બે હશે ને તો હા, એ પ્રાઇમરી લેવાનું. એટલે કે ઓકે. હા, એટલે કે એ બે માં કોમન જેટલી મેડિસિન્સ હોય ને હમ. હમ. એટલી 8 કે 10 દવા હોય. એ 8 કે 10 દવા હોય પછી એમાં તારું એગ્રેવેશન કોલ્ડ, એક્સપોઝર ટુ બરાબર. એસી, એ બધું ઓકે. એનાથી હેડેક, એ બધું તને મળશે બી ખરી એવી રીતે. હમ. કેમ કે તે કીધું ને ટુ એન્ટ્રમ છે એમાં બર્બેરિસ, કાલિકા, કાલિયાવડ ને મર્ક 4 જ છે. રાઈટ. એટલે ના પણ એટલે અને બધી ફ્રન્ટલ સાથે બી કમ્પેર કરીએ ને. એ એડ કરવાની, એમાં કમ્પેર ના હોય. જ્યારે તને એટલે આ એટલે બે માં બંનેમાં કઈ કોમન છે એમ? ના બંને એ બંને સેપરેટલી લેવાની. પણ લેવાનું, બંને લઈ લેવાનું, ઓકે. બંને લઈ લેવાનું. ટાઈપ ઓફ ડિસ્ચાર્જ શું છે? હજુ સુધી નથી સ્ટાર્ટ થયું. આવી પાછી પછી આવી એટલે કશું લાંબુ છે લાગે. ચલ ફટાફટ એક રેમેડી પર આવી જઈએ અત્યારે. શું આવ્યું છે જીજ્ઞા, બોલ. હજી મેં તો કઈક મારું વયું ગયું એકચ્યુઅલી.
ઓ રાઈટ, એક જ મિનિટ. થોડા જેટલા નાખ્યા એમાંથી બોલો અને કયા નાખ્યા. તું તારા એપમાં નાખે છે અરે જીજ્ઞા, હા, તારી રેપર્ટરીમાં? હવે જો મેં શું નાખ્યા બીજલ ખાલી કહું હા. છું. કોલ્ડ ઇન જનરલ એગ્રવેટ્સ, જનરાલિટીઝ વીકનેસ, એ બે જનરાલિટીઝ માંથી લીધું. કેટાર એક્સટેન્ડ ટુ એન્ટ્રમ, કેટાર એક્સટેન્ડ ટુ ફ્રન્ટલ, કોરાઇઝા એક્સટેન્ડિંગ ટુ ફ્રન્ટલ, નોઝ કેટાર પોસ્ટ નેઝલ. આટલા હજી સુધી નાખ્યા છે મેં. બરાબર. ઓકે. સપ્રે અને એમાં ફર્સ્ટ આવે છે સાઇલેશિયા, થ્રુ એન્ડ થ્રુ બધા જ સિમ્ટમ કવર કરે છે એક્સેપ્ટ કોસ્ટ એક્સટેન્ડ. I will burst the bubble Fine. કારણ કે હમણાં હવે આ મીટિંગ પણ પૂરી થવા આવી છે. See, it should come as Kali carb. Why I told you? કઈ ઇટ શુડ કમ એઝ Kali carb. કાલિકાબ. હા, કાલિકાબ આવે છે 1 2 3 4 5. હજી તો બધા નાખ્યા નથી, 7th આવે છે. પણ આવી જ છે Kali carb. Kali carb આવશે એનું રીઝન જોઈનું. એને સેન્સિટિવ એટલે એને બધા આઈધર કાલિકા કાર્બ અથવા કાલી બાઈ આવે કારણ કે ફંગસ માઇનસ હોય બરાબર. પછી પર્સ્પિરેશન છે, કોલ્ડ છે, વીકનેસ છે, આ બધું આપણે કાલી કાર્બની જે સ્ટાર્ટિંગ ના પહેલા પેલું ગણીએ બેકેક વીકનેસ અને પર્સ્પિરેશન બરાબર છે. હમ. એટલે અત્યારે તું કાલિકા નું 30 TDS કે એવી રીતે જે લેવાનું સ્ટાર્ટ કરે તારો એટલીસ્ટ કોલ્ડ નો ઇશ્યુ ફોર નાવ પતી જશે. અને જ્યારે પણ તને શરદી થાય ત્યારે જો તું કાલિકા લેશે તો તને એટલીસ્ટ આ ઇશ્યુ ઓછો થઈ જશે. ઓકે. હમ. મારી પાસે 200 છે અત્યારે. તારી પાસે? હા, અચ્છા. 30 નથી. હા, 30 નથી તારી પાસે. ઓકે. ના વાંધો નહીં. 200 છે ને? હા, તો ટ્વાઇસ અ ડે લે. ઓકે. 3 ડોઝ લે. 3 ડોઝ લે. ધીમે ધીમે આગળ જશે તો તને ખ્યાલમાં આવશે. અને પછી વન્સ અ ડે શરદી રહે ત્યાં સુધી દિવસમાં એક જ વાર લેવાનું 200 ડોઝ. હમણાં જ કરી દઉં, ચાલ. હા. ને પછી આપણે જોઈએ ને હવે આ તો મેં દવા કીધી છે પણ અલ્ટિમેટલી યુ હેવ ટુ ડિપેન્ડ ઓન યોર ઓન. એટલે રેપર્ટાઇઝેશન હવે તમારી જાતે કરો. હવે આ આખું જે કર્યું છે ટ્રાય ધીસ ઓન યોર ઓન. બરાબર. એટલે તો તમને ખબર પડશે કે આમાં મે બી કે મિસ્ટેક થઈ ગયો. હું તો મેં તો ઇનફેક્ટ એક બુક ને હાથ જ નહીં લગાડી શકી બીકોઝ આઈ વોઝ ટ્રાઇંગ ટુ ફિગર આઉટ કે આ આપને કેવી રીતે ચલાવું. એટલે આઈ એમ નોટ એ અને ઇટ કેન કમ સમથિંગ એલ્સ ઓલ્સો. પણ મને એવું લાગે છે કે કાલિકા વિલ વર્ક. એટલે અત્યારે તો કાલિકા લઈ લો પેલા. ઓકે. અને ત્યાં બધી સ્લાઇડ છે એના બી પિક્ચર્સ મોકલજે ને, હા હા જેટલી તે બનાવી છે એના. હા ચાલશે. હા ને, હમણાં તારું હવે પૂરું થશે આના પર? હા, હમણાં પતી જ જશે. હમણાં 10 મિનિટ ઓલરેડી એટલે 5 મિનિટ બચી જશે. એટલે હવે પૂરું ઓકે. કરી દઈએ. ઇટ ઇઝ ફાઇન કારણ કે આમે હવે 5 ઓકે. વાગશે. થેન્ક યુ વેરી મચ. ચાલ, થેન્ક્સ. થેન્ક યુ. બહુ મજા આવે છે. કરીએ. હા. હા, વહી હવે ગયા. નેક્સ્ટ હા, શું બરોબર. કરું? હા. મારું 2 ઓકે. મિનિટમાં વહી ગયું. હા, ચલો હવે પાછી આવી ગઈ. હા. બોલ. ના, એટલે આ તું એક સાથે 3 4 સ્ક્રીન ખોલી શકે. આ લોકો છોકરાઓ ખોલે ને બધા, હા. એટલે આપણે એ કરી નાખશું. થોડું ગડબડ થાય છે પણ ચાલે. વિલ ગેટ યુઝ ટુ. ચલ, ઓકે. બોલ બીજું. ના બસ. ઓકે, હા. ચલ બાય. બાય.